તો ભાઈઓ આજે આપણે જોઈશું કચરિયું કઈ રીતે બને છે. આપણે જે શિયાળામાં કચરિયું ખાઈએ છીએ એકદમ તેલથી લથપથ તલનું એકદમ પૌષ્ટિક હોય છે. તો જોઈએ હવે કચરિયું કઈ રીતે બને છે તમને બધું બતાવીશ. આખી સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ છે. આપણે આ જે કાકા છે એમનું નામ લાલાભાઈ છે. લાલાભાઈ ઘાતક ઇંગ્લિશ બોલે છે અને મજા આવશે, જોઈ લેજો એકવાર આખું. કચરિયું ખાવાનું ભૂલતા નહીં. વિસનગરનું ફેમસ કચરિયું કઈ રીતે બને એ જુઓ આગળ. This is the article number 1. આ શું કરો કાકા? આ શું કરો છો? Article number 1 for opening this machine. Understand? યસ. તો આ જે આર્ટિકલ નંબર 1 કાકાએ કીધું એ કરતા કરતા એ જે સ્ક્રૂ ખોલતા હતા ને એ છટકી ગયો. Hello? During the war, it became an accident. During the war, it became an accident. આજે કાકાએ સમજાવ્યું રીતે એક્સિડન્ટ થયો. Article number 2. For opening this machine. It became accident. સો કાકાએ પછી એ જે બોલ્ટ હતો એ ખોલવાનું ચાલુ કર્યો. એટલે આ જે મેઇન જે હળ કહેવાય હળ પાકું મને ખબર નથી પણ આજે ખલ કહેવાય. ખલની અંદર જે આજે આપણે નાનું ખાઈણી આવે એનો જે દસ્તો આવે એ ટાઈપથી આમ ખાંડે નહીં, આ ગોળ ગોળ ફરે ને પીલે અંદર તલને. તે આ જે લાકડાનું છે ને એ કાઢવા માટે એ તો સ્ક્રૂ ને બધું કાઢવાનું કર્યું. પછી સ્ક્રૂ ને બધું નીકાળ્યું. હવે ચાલુ રાખ. ચાલુ જ છે. હા. સેકન્ડ પાર્ટિકલ ઇઝ અવે. ઓકે. થર્ડ રાઉન્ડ ઇઝ ઓન. તો મેઇન ખેલ ચાલુ થાય છે પિક્ચરનો. તો હવે કાકાને તમે જુઓ કે એક જ અંગૂઠો છે પણ તમને દેખાય નહીં, આમ લાગે નહીં કે ભાઈ આવું કંઈ હશે. અમને આખું 15 થી 20 કિલોનું હશે કદાચ આ લાકડું. એ આમને એકલા ઉચકીને આમ કહીને મૂકી દીધું રમકડાની માફક. કાકા છેલ્લા 30 વર્ષથી આનું આ વસ્તુ કરી ગયા છે. તો કાકા હવે એ બાઉલીના જેમ ઉપર ચડીને ખડ કાઢી નાખ્યો. It is a most important event during this work. Understand? Opening ceremony is okay. Now we can start hard work. Now we can start hard work. Yes, let's start the hard work. તો તમે જુઓ જેવું હળ કાઢ્યું તો હળની અંદરથી મતલબ જે હોલ હતો હોલની અંદર તલનું એકદમ પ્યોર તેલ, પ્યોર તો ના કહી શકાય પણ એકદમ રો તેલ કહેવાય, રો એવું તેલ ઓરિજિનલ. આ તેલ તમે ખાઓ એટલે ગજબ જલસા પડી જાય. આ જે દિવેલ જેવું લાગે છે, દિવેલ નહીં, તેલ છે, તલનું તેલ છે, એકદમ પ્યોર સોના જેવું દેખાય છે. પછી તેલ કાઢી નાખ્યું બધું અને અંદર જે છે એ હવે ખાલી ગુદો બચ્યો છે. તો આ ગુદો કાકાએ કાઢવાનું ચાલુ કર્યું. This is a stabilizing work to doing this work. કાકા કાઢ્યો પછી મેં થોડોક ચાખ્યો. પછી કાકા ક્યાં તો ગાયને ખાવાનું. હા બોલો. This is a waste. This is a waste of this thing.
વાંધો નહીં, અમે આપણે બળદ જેવા જ છીએ, વાંધો નહીં. તો કાકાએ કાઢ્યો બધો ગુદો ખાસો 2.5 કિલો જેટલો ગુદો નીકળ્યો હતો. એ 2.5 કિલો જેટલો ગુદો કાઢ્યો, પછી એ ગુદાને સાઈડમાં કર્યો. અને કાકા જે છે એ જો મતલબ ગુદો હોય છે, અંદર તેલ ના હોય પણ તો બી ફાઈબર ખાસું હોય છે એમાં. પછી કાકાએ ચાલુ કર્યું એ આખું ખલ જે અંદર હતું એ બધું સાફ કરીને પછી ચાલુ કર્યું કાકા. પછી પેલો સ્ક્રૂ ભરાયો, સ્ક્રૂ ટાઈટ કર્યો. મેં બી થોડોક હાથ અજમાયો, કાકાને હેલ્પિંગ હેન્ડની જરૂર હતી તો સ્ક્રૂ ફિટ કર્યો. પછી કાકાએ This is a 9th part of this work to make a Kachariya. First take a water. કાકાએ થોડાક નંબર કદાચ વચમાં ગુપચાયા, વાંધો નહીં કાકા. મેં પ્રોસેસની ગુપચાઈ, મેં બધી પ્રોસેસ રેકોર્ડ કરી છે તો વાંધો નહીં. એકે પ્રોસેસ તમે મિસ નહીં કરી, ટેન્શન ના લેશો. તો હવે કાકાએ ગોળ ગોળ ફેરવાનું ચાલુ કર્યું. કાકા સ્વેગર કાકા જુઓ, ખાલી બીડી પીવે. તો કાકાએ બીડી પીધી, પછી ફટ દઈને અંદર થોડાક તલનું આમ થઈ ગયું ગોદા જેવું. પછી અંદર પાણી નાખ્યું અને ગુદો, તે તલનો ગુદો હતો, મતલબ જે પીલાઈ બહાર આવે ને, કાકા આવી રીતે ઠુવા મારતા અંદર લઈ જાય. અને વારે ઘડી અંદર આમ નાખીને પછી આમ પૂરેપૂરો કસ નીકાળે પહેલાં. અને થોડુંક પાણી બી રેડતા જતા હતા વચમાં. પછી એકદમ મસ્ત, એકદમ ટેક્સચર થઈ ગયું છે. બનવામાં હજી વાર છે. અંદર હવે મસાલા નાખશે. જુઓ, આ જે મસાલો છે, આ જે મસાલો હતો એ એમને નાખ્યો. ગંઠોડાનો પાવડર છે. અને આખો હવામાં, મતલબ આખો ગંઠોડા થઈ ગયો. મારે તો નાકમાં જોયું, મને તો ખાંસી થઈ ગયો હતો. ગંઠોડા પછી એમને નાખ્યું તજ પાવડરથી એટલી ખાંસી થઈ. પણ આ બધા પાવડરથી જ, મતલબ જે મસાલા છે એ બધાથી જ કચરિયું જે છે ખાવા લાગ્યું મને. હવે છેલ્લે જે નાખ્યું એને સૂંઠ કહેવાય. સૂંઠનો પાવડર નાખ્યો એમને. એન્ડ સૂંઠ બી સારી એવી આમ પડે, આખા ઉધરસ ના આખડગું ભાઈ નાખી દીધું. જેટલું મસાલા બધા હોય વધારે, એટલું વધારે સારું છે શરીર માટે. આ વિસનગરની ફેમસ સ્ટાઇલ છે, એ ટાઈપથી જ બનાવે છે કાકા. એકદમ બ્રાઉન ટેક્સચર આવી ગયું. આખો મસાલા રાખ્યા પછી કહેવાય ને આમ હેલ્ધી થઈ ગયું કચરિયું, એમ કહીએ ને તો બી ચાલે. જે પરફેક્ટ ટેક્સચર આવી ગયું. એના પછી કાકાએ ગોળ લીધો, ગોળને અંદર નાખ્યો, ગોળ પીલી નાખ્યો. ગોળ પીલ્યા પછી થોડીક વાર થઈ હશે અને 5-10 મિનિટમાં કચરિયું રેડી. તો મારે પર ફોક્સ માર એટલે હું એક છેલ્લી કોમેન્ટ્રી આપી દઉં. And this work has been done. And this is the last scene. This is the last scene of this work. પ્રોસેસ પૂરી. આ જે છે મશીનમાં જે ગોળ ફરી રહ્યું એ કચરિયું તમે ત્યાંથી લઈને ડાયરેક્ટ ખાઈ શકો છો. આ કાકા વર્લ્ડ કપના જેમ હાથમાં લેજો ને. કાકા 56 વર્ષના છે, 30 વર્ષથી છેલ્લા કચરિયું બનાવી રહ્યા છે. 30 years એક્સપિરિયન્સ, 56 years એજ. ફ્રોમ વિસનગરનું પ્રખ્યાત કચરિયું તો જોઈ લીધું છે. હવે ફટાફટ બજારમાંથી તમને ખાવું હોય તો લઈ આવો, બનાવવું હોય તો આપણે બીજી એક વિડીયો બનાવીશું જેમાં આપણે ઘરે કચરિયું બનાવીશું. સો ત્યાં સુધી રજા આપજો. જય માતાજી.